તો આપણે બે દેશી મગડા લઈ લીધા હ, એને હારા શેકી નાખશું. તો આ કમ્પ્લીટ શેકી ગયો હ, તો આપણે એના સાઈડમાં રાખી દેવું કટિંગ માટે. તો આપણે દેશી મગડો કટિંગ કરી નાખશું મસ્ત. આના હવે આપણે સારી રીતે કટિંગ કરી નાખ્યું હ, તો ચોખ્ખા પાણીમાં ધોઈ નાખશું. મરચા, આદુ, ટામેટા અને ધાણા હવે આપણે ધોઈ નાખીશું. ડુંગળી, મરચા, આદુ, લસણ, ચાલો ટામેટું, ધાણા, તો હવે આપણે નાખી દેશું તેલ.
તો આપણે તેલ થઈ ગયું હો, આપણે આખો મસાલો નાખી દેવું. હવે આપણે નાખી દેશું ડુંગળી. હવે ડુંગળી થઈ ગઈ હા, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દેશું. આદુ લસણ મરચાંની પેસ્ટ થઈ ગઈ હા, તો હળદર, ગરમ મસાલો, ધાણા જીરું અને મીઠું. તો હવે આપણે નાખી દઈશું ટામેટા. તો આપણે ગ્રેવી થઈ ગઈ હા, આ દેશી મકડો નાખી દેશું અંદર. તો હવે આપણાને ઢાંકી દેશું. આપણો દેશી મરઘો થઈ ગયો તૈયાર. હવે તો આપણે કોથમીર નાખી દેશું. મિત્રો આપણે હવે શાક થઈ ગયું હવે દેશી મકડાનું, તો આપણે જમવા માટે કાઢીશું. એક નંબર જોરદાર.